ખાપરા ઝવેરીની તો એની માતા પણ કાળકા જ હતી. અને ખાપરા ઝવેરીએ કેવી પૂજી, કેવી પાલવી, કેવી ચેરવી ને કેવી બાધા રાખી છે કે માં જો અડધું અમે લઈશું તો અડધું તને આલીશું. એટલે કાળકા એમની ઉપર પ્રસન્ન હતી કે જાઓ દીકરા, દુનિયામાં ઊંઘતા રાખીને તમને ચોરી કરાવીને તમને ઘેર લાવીને તમને ના ખવડો મારું કારકાનું વેણ છે. ખબર તને યાર.